ગરમીમાં જ્યારે શાક રોટલી ખાવાનું મન ના હોય ત્યારે સાંજ માટે બનાવવો આ ક્રિસ્પી અને ચટપટો નાસ્તો જે ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને આમાં આપણે કોઈ પણ લોટનો ઉપયોગ નથી કરવાના, એટલે આને તમારે વણવાની પણ જરૂરત નહીં રહેશે. અને આ નાસ્તો છે એ શાકભાજીથી ખૂબ જ ભરપૂર છે. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તો આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા કને બટેકા લીધા છે અને વટાણા લીધા છે. વટાણાને આપણે સારી રીતના ફોલી લેવાના છે. વટાણાને અને બટેકાને ફોલી અને આપણે એને પ્રેશર કુકરની અંદર બાફી લઈશું. તો મેં અહીંયા કને બધા બટેકાને બાફી લીધા છે. અત્યારે જેટલી મેં ક્વોન્ટિટી લીધી છે એટલામાં આપણે 4 થી 5 લોકો માટે નાસ્તો બનાવી શકીશું. તમે અહીંયા કને વધારે ઓછી ક્વોન્ટિટી કરી શકો છો. તો અહીંયા મેં વટાણાને પણ બાફી લીધા છે. હવે આપણે એક તપેલી લઈ લઈશું. તપેલીની અંદર બધા બટેકાને આપણે સારી રીતના હાથેથી તોડી અને મેશ કરી લેવાના છે. અહીંયા તમે છંડીની હેલ્પથી એને એકદમ ગ્રેટેડ પણ કરી શકો છો. જો બટેકા એકદમ ઝીણા હશે તો નાસ્તો એકદમ જ સરસ બને છે. તો અહીંયા બટેકાને મેં ગ્રેટ કરી લીધા છે. હવે આપણે અહીંયા કને લીલા વટાણા ઉમેરીશું. તો વટાણાને મેં પણ બાફી લીધા હતા. હવે આપણે અહીંયા કને ઝીણી સમારેલી કોબીજ એડ કરીશું. તો કોબીજને મેં અહીંયા ચોપરમાં કટ કરી લીધી છે. કોબીજને આપણે ઝીણી સમારવાની છે. હવે આપણે એની અંદર સૂકી ડુંગળી એડ કરીશું. તો મેં અહીંયા કને 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી, જેને એકદમ જ ઝીણી સમારી લીધી છે. હવે આપણે એની અંદર લીલા ધાણા એડ કરીશું. લીલા ધાણાથી એનું જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. 1 ટેબલસ્પૂન જેટલું આપણે અહીંયા કશ્મીરી લાલ મરચું ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલું આપણે અહીંયા કને ધાણા જીરું પાવડર એડ કરીશું. અને સ્વાદ અનુસાર અહીંયા આપણે મીઠું એડ કરીશું. 1 ટેબલસ્પૂન જેટલું આપણે અહીંયા કને આમચૂર પાવડર એડ કરવાનો છે. જો આમચૂર પાવડર ના હોય તો તમે અહીંયા કને ચાટ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. 2 ટેબલસ્પૂન જેટલું આપણે અહીંયા બ્રેડ ક્રમ્સ ઉમેરીશું. બ્રેડ ક્રમ્સ મેં અહીંયા બ્રેડની જે સ્લાઇડ હોય છે એને કાપી અને પછી આપણે એને મિક્સરમાં પીસી લેવાની છે. 1 ટેબલસ્પૂન જેટલો મેં અહીંયા કોર્નફ્લોર એડ કર્યો છે. જો તમને મિશ્રણ થોડું ઢીલું લાગે તો તમે હજી થોડો કોર્નફ્લોર એડ કરી શકો છો. હવે આ મિશ્રણને આપણે હાથની મદદથી સારી રીતના મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમારા ઘરમાં જે વેજીટેબલ અવેલેબલ હોય એ વેજીટેબલથી પણ તમે આને બનાવી શકો છો. તો હવે આપણે એને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. તમે અહીંયા ગાજર, બીન્સ વગેરે કેપ્સિકમ છે એ પણ તમે અહીંયા ઉમેરી શકો છો. તો આપણે એને સારી રીતના મિક્સ કરવાનું છે, જેથી એ મસાલા છે બધા એકદમ એબ્સોર્બ થઈ જાય. તો તમે અહીંયા જોઈ શકો છો મિશ્રણ આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટ લઈ લઈશું અને હાથમાં થોડું તેલ લગાવી અને એને આવી રીતના રોલ ટાઈપનો શેપ આપી દેવાનો છે. અહીંયા તમે ટિક્કીનો શેપ પણ આપી શકો છો. તમે ગોળ પણ બનાવી શકો છો અને ટિક્કી શેપ પણ આપી શકો છો. હાથમાં તેલ લગાવેલું હશે એટલે આ મિશ્રણ આપણા હાથો પર બિલકુલ ચોંટશે નહીં અને એને તમે ઇઝીલી ગમે તે શેપ આપી શકો છો. જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુનું બેલ આઇકન છે એને જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. તો તમે જોઈ શકો છો મેં અહીંયા કને બધા રોલને આવી રીતના રેડી કરી લીધા છે. હવે આપણે એક વાટકાની અંદર 2 ટેબલસ્પૂન કોર્નફ્લોર લઈ એની અંદર થોડું પાણી એડ કરી એનું આવું પતલું મિશ્રણ બનાવી લેવાનું છે. કોર્નફ્લોર ના હોય તો તમે એની જગ્યા પર મેંદાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ રોલને આપણે કોર્નફ્લોરના મિશ્રણની અંદર આવી રીતના ડીપ કરી લેવાના છે. અને અહીંયા એક પ્લેટની અંદર હવે બ્રેડની સ્લાઇસનો ભૂકો લઈ લીધો છે. બ્રેડની સ્લાઇસ છે એને કટ કરી અને એને મિક્સરની અંદર સારી રીતના એનો પાવડર કરી લેવાનો છે. હવે આપણે એની અંદર સારી રીતના એને ડીપ કરીશું, જેથી બ્રેડનો જે ક્રમ્સ છે એ સારી રીતના રોલ પર લાગી જાય. બ્રેડ ક્રમ્સની હેલ્પથી આ જે નાસ્તો છે એકદમ જ ક્રિસ્પી તૈયાર થાય છે. તો એને સારી રીતના આપણે બ્રેડ ક્રમ્સની અંદર કોટ કરી લેવાનું છે. તો આપણે અહીંયા કને એક કરી અને બધા જ બ્રેડ ક્રમ્સને આવી રીતના કોટ કરી અને અહીંયા કને એક અલગ પ્લેટની અંદર મૂકી દઈશું. જો તમને ગુજરાતી રેસીપી ગમતી હોય તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં અહીંયા કને બધા રોલને આવી રીતના બ્રેડ ક્રમ્સની અંદર સારી રીતના રગદોળી અને એને તૈયાર કરી લીધા છે. હવે આપણે એક કઢાઈ લઈ લઈશું. કઢાઈની અંદર આપણે તેલ ઉમેરી દેવાનું છે. અહીંયા આપણા જે રોલ છે એકદમ સારી રીતના અંદર ડીપ થઈ જાય એટલું આપણે તેલ લેવાનું છે. તેલને આપણે સારી રીતના ગરમ થવા દેવાનું છે. ગરમ તેલમાં જ આપણે ટીકીને તળશું, જેથી આપણા જે રોલ છે એકદમ જ સારા ક્રિસ્પી તૈયાર થાય છે. તો હવે આપણે એક કરી અને આ જે કટલેસ છે એને તેલની અંદર મૂકી દેવાની છે. અને અહીંયા કરીને ગેસની આંચ આપણે ફાસ્ટ જ રાખીશું, જેથી એકદમ જ ક્રિસ્પી બને.
અહીંયા જો બ્રેડ ક્રમ્સ ના હોય તો તમે અહીંયા કને મેગી લઈ અને એને પણ મિક્સરમાં ક્રશ કરી શકો છો. એનો તમે પાવડર કરશો તો એનાથી પણ આ ક્રિસ્પી બને છે. તો આ જોઈ શકો છો તમે કે એકદમ જ ક્રિસ્પી થઈ ગયા છે અને એનો કલર છે એકદમ જ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. આ સ્ટેજ પર આપણે એને નીકાળી લઈશું. અહીંયા કને આપણે તેલ છે એ પ્રોપર નિતારવાનું છે. હવે આપણે જે બીજા રોલ છે એને પણ આપણે ડીપ ફ્રાય કરી લેવાના છે. અહીંયા તમે નીચે ટીશ્યુ પેપર રાખશો તો એની અંદર બધું જ તેલ છે એ એબ્સોર્બ થઈ જશે. ફાસ્ટ ગેસ પર આપણે એને તળશું તો એની અંદર તેલ પણ ઓછું રહેશે અને એકદમ જ ક્રન્ચી થાય છે. આ વાનગી છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે. આ રેસીપી જો તમે ઘરે બનાવશો તો નાનાથી લઈને મોટાને ખૂબ જ ભાવે છે. તમે આ રેસીપી બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમે જોઈ શકો છો અહીંયા મેં વેજીટેબલ કટલેસ બધી રેડી કરી લીધી છે, જે ખાવામાં તો ખૂબ સરસ લાગે જ છે પણ દેખાવામાં પણ એકદમ જ ક્રન્ચી લાગી રહી છે. મેં અહીંયા કને એને લીલી ચટણી સાથે સર્વ કરી છે. તમે એને ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. અને આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. આવા નવા વિડીયો જોવા માટે મારી ગુજરાતી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.